ગુડ મોર્નિંગ ઓલ. સો આપણે હવે આજે બીજા 2-3 નવા ટોપિક્સ બી ડિસ્કસ કરવાના છીએ. તો આજે આપણું સ્ટાર્ટિંગ સેશન કરી રહ્યા છે દેટ ઇઝ રિલેટેડ વિથ સાયબર સિક્યુરિટી લર્નિંગ પોઈન્ટ્સ. એટલે આપણી પાસે ઘણા બધા મેમ્બર્સ જે છે દેટ ઇઝ વર્કિંગ રિલેટેડ વિથ સિક્યુરિટી. એ લોકો સિક્યુરિટી રિલેટેડ બી છીએ. તો આજે આપણે સાયબર સિક્યુરિટીના થોડા પોઈન્ટ્સ પહેલા ડિસ્કસ કરી લઈએ કે ભાઈ સાયબર સિક્યુરિટીની આપણે જરૂરિયાત શું છે. સાયબર સિક્યુરિટીનો રોલ આપણા સોફ્ટવેર ડેવલપમેન્ટ, વેબસાઇટ ડેવલપમેન્ટ, મોબાઈલ એપ્લિકેશન ડેવલપમેન્ટમાં શું શું છે, પ્લસ માર્કેટમાં અત્યારે કોઈ બી ફ્રોડ્સ થઈ રહ્યા છે તો હાઉ વી કેન સ્ટોપ ઇટ આઉટ, કે આપણી સિસ્ટમમાં, એટલે કે આપણે જે બી કંઈ સોફ્ટવેર બનાવી રહ્યા છે, વેબસાઇટ બનાવી રહ્યા છે, મોબાઈલ એપ્લિકેશન બનાવી રહ્યા છે, તો દેટ કેન બી પ્રૂફ આપણી સિસ્ટમ થોડી વધારે સિક્યોર હોઈ શકે. તો એના આપણે સ્ટેપ બાય સ્ટેપ પોઈન્ટ્સ ડિસ્કસ કરવાના છીએ. તો એમાં ઘણા બધા પોઈન્ટ્સને આપણે ધ્યાનમાં રાખવાના છે. તો આજે આપણે 2 પોઈન્ટ ઉપર ફોકસ કરી રહ્યા છે. ફર્સ્ટ થિંગ ઇઝ એન્ટીવાયરસ એન્ડ સેકન્ડ વન ઇઝ અ ફાયરવોલ. તો પહેલા તો એન્ટીવાયરસ શું છે અને એની જરૂરિયાત શું છે અને કઈ જગ્યાએ યુટિલાઇઝ થાય છે અને એના કોન્ફિગરેશન્સ કયા પ્રકારના હોય છે, તો એના વિશે આપણે પહેલા તો ડિસ્કસ કરી લઈએ. હવે માર્કેટમાં પ્રોગ્રામિંગ જે છે સ્પેસિફિકલી, બરોબર છે, હવે તમે કોઈ બી એક પ્રોગ્રામ બનાવો છો, હવે એ પ્રોગ્રામ જે છે દેટ કેન બી વર્ક ઓન સમ ઓફ ધ ટોપિક્સ. એટલે તમારે કોઈ બી કઈ ટાસ્ક કરવાનું છે તો એ ટાસ્કને કરવા માટે થઈને પ્રોગ્રામ આપણે યુઝ કરી રહ્યા છીએ. એમાં અલગ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં આપણે પ્રોગ્રામ કરી રહ્યા છીએ. હવે એક અલગ પ્રકારના પ્રોગ્રામ આવે છે કે જે પ્રોગ્રામ શું કરે છે, આપણને ડિસ્ટર્બ કરી રહ્યા છે સ્પેસિફિકલી, વી કેન સે છે. તો એ જ્યારે ડિસ્ટર્બન્સની આપણે સ્પેસિફિકલી વાત કરી રહ્યા છીએ તો દેટ ઇઝ કોલ્ડ એઝ અ વાયરસ. આપણે એને કહીએ છીએ વાયરસ, કે જે પ્રોગ્રામ આપણું કામ નથી કરી રહ્યા પણ કામ બગાડી રહ્યા છે, આપણે એક લેવલે સિમ્પલ ભાષામાં કહીએ તો. તો હવે એના માટે થઈ અને આપણી પાસે જે સિસ્ટમમાં એન્ટીવાયરસ હોય છે, એટલે કે જે કોઈ બી એન્ટીવાયરસ સોફ્ટવેર તમે યુટિલાઇઝ કરો છો, એ શું કરે છે, એ વસ્તુને પ્રિવેન્ટ કરે છે બેઝડ ઓન ધ પેટર્ન. અત્યારે તમે મશીન લર્નિંગ ઘણી બધી જગ્યાએ સાંભળી રહ્યા છો કે મશીન લર્નિંગ બહુ બધું ચાલી રહ્યું છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચાલી રહ્યું છે. તો મશીન લર્નિંગ છે શું, તો એક પેટર્નને આઈડેન્ટિફાઈ કરે છે. એટલે એન્ટીવાયરસ પ્રોગ્રામ જે છે ને સ્પેસિફિકલી એક પ્રકારની પેટર્નને જ આઈડેન્ટિફાઈ કરે છે અને પેટર્નની ઉપરથી એને આઈડિયા આવે કે હા ભાઈ આવું કંઈક વસ્તુ છે, એ મલ ફંક્શનિંગ કરી રહ્યું છે, એટલે કે જે કાંઈ એને ખરેખર આવું કામ કરવા જેવું હોવું ન જોઈએ પણ આ કરી રહ્યું છે ટૂંકમાં, એટલે એને આઈડેન્ટિફાઈ કરી લે છે એઝ અ વાયરસ તરીકે અને એને સ્ટોપ કરવામાં આવે છે. માર્કેટમાં અત્યારે વાત કરીએ તો એન્ટીવાયરસ સોફ્ટવેર કયા કયા અવેલેબલ છે. સો લેટ અસ સર્ચ ફોર ધ એન્ટીવાયરસ સોફ્ટવેર. હવે તમે જુઓ તો માર્કેટમાં જો ઘણા બધા સોફ્ટવેર અવેલેબલ છે, જેમ કે અત્યારે પહેલું જ આવ્યું છે કાસ્પરકાઈ સોફ્ટવેર છે, નીચે ક્વિકિલ આવે છે, બરોબર છે, પછી સેફ્ટી ડિટેક્ટ આવે છે, અવસ્થા આવે છે, પીસી મેગમાં તમને એના રિવ્યુ બી મળી રહેશે બેઝિકલી, પછી મેકઅપી છે. સો ધેર આર એન નંબર ઓફ ડિફરન્ટ એન્ટીવાયરસ સોફ્ટવેર. આનું વર્કિંગ મેં તમને સમજાવ્યું એ રીતનું હોય છે. હવે આમાં અમુક એઝ એ સોફ્ટવેર ડેવલપરની તમારી વાત કરીએ તો અમુક પ્રકારના સોફ્ટવેર તમે બનાવ્યા છે, જે સોફ્ટવેર જ વાયરસ એન્ટીવાયરસ સોફ્ટવેર છે એને ડિટેક્ટ કરી લે છે કે ભાઈ આ વાયરસ છે અને તમારા સોફ્ટવેરને સ્ટોપ કરી દે છે. તો એ કેસમાં તમારે શું કરવાનું રહેશે એ તમને કોઈને ખ્યાલ છે ખરું બેઝિકલી? ફોર એક્ઝામ્પલ, તમે ઝેમ્પ સ્ટાર્ટ કરો છો અને ઝેમ્પ તરત અપાચી સર્વરને એન્ટીવાયરસ સોફ્ટવેર બંધ કરી દે છે. સો હાઉ યુ વિલ ડુ ઇટ? તો એના કેસમાં તમે શું કરશો? કોઈ ઓનલાઈન મેમ્બર્સ મને કહી શકશે, યા તો ઓફલાઈન મેમ્બર્સ, કે તમારા કોઈ સોફ્ટવેરને રન કરતા એન્ટીવાયરસ સોફ્ટવેર રોકી રહ્યું છે, તો તમારા સોફ્ટવેરને રન કઈ રીતે કરશો? એન્ટીવાયરસ સોફ્ટવેર તમારા સોફ્ટવેરને બ્લોક કરી રહ્યું છે અને તમારે તમારા સોફ્ટવેરને રન કરવું છે, તો કેવી રીતે રન કરશો? ધેટ વી નીડ ટુ ડુ રિસર્ચ. તો આપણે એના માટે કરવાનું છે એન્ટીવાયરસ સોફ્ટવેરની અંદર એક ઓપ્શન આવે છે, જે ઓપ્શનને આપણે એક્સપ્લોર કરવો પડશે કે ભાઈ આ પર્ટિક્યુલર સોફ્ટવેર જે છે એ અમારું સોફ્ટવેર છે અને પ્લીઝ રન ઇટ દેટ પર્ટિક્યુલર સોફ્ટવેર. તો આપણે એને કહેવું પડશે તો એ રન કરી દેશે. સેમ થિંગ વી કેન સેટ સમ ઓફ ધ ફોલ્ડર. અમુક ફોલ્ડરને બી આપણે કહી શકીએ છીએ કે ભાઈ આ ફોલ્ડર જે છે એની અંદર બધી જ વસ્તુ મારી છે અને એ ફોલ્ડરને તમે ઇગ્નોર કરજો, એટલે કે એ ફોલ્ડરમાં જે કંઈ બી અંદર વસ્તુ છે એ ફોલ્ડરની અંદરની બધી ફાઇલને રન કરવા દેજો. તો તમે એને ફોલ્ડરને બી કહી શકો છો સ્પેસિફિકલી કે આ ફોલ્ડરને તમે ઇગ્નોર કરજો સ્પેસિફિક. તો એ કેસમાં બી તમે એન્ટીવાયરસને આ વસ્તુ જણાવી શકો છો. આ સિવાય એન્ટીવાયરસ સોફ્ટવેર જે છે
એ સ્પેસિફિકલી બ્રાઉઝર લેવલનું બી સ્કેનિંગ કરતા હોય છે, એટલે કે બ્રાઉઝરની અંદરથી બ્રાઉઝરની અંદર વેબસાઇટ હોય છે એને બી અમુક વાર બ્લોક કરી રહ્યું હોય છે, તો તમારી કોઈ બી વેબસાઇટ હોય એને તમારે અનબ્લોક કરી શકાય છે. હવે એવી રીતે કઈ રીતે અનબ્લોક કરી શકાય છે, કોઈ મેમ્બર્સને ખ્યાલ છે ઓનલાઈનમાંથી તો મને જણાવી શકે છે? તો બ્રાઉઝરમાં અમુક વેબસાઇટ તમે ઓપન કરી રહ્યા છો તો એ વેબસાઇટને બ્લોક કરી રહ્યું છે, તો એના માટે કોઈ ઓપ્શન્સ તમારી પાસે? એનીવન નોઝ ધ થિંગ્સ? કોઈને કઈ આઈડિયા છે તો મને જણાવી શકે છે? તો આ એન્ટીવાયરસની અંદર તમારે આ બધા કોન્ફિગરેશન્સમાં સર્ચિંગ કરવાનું રહેશે. હવે એકાદ બે એન્ટીવાયરસની આપણે સ્ક્રીનશોટ્સ બી જોઈએ. લેટ અસ સર્ચ ફોર ધ એન્ટીવાયરસ. લેટ અસ સી ધ સ્ક્રીન્સ. એની કોઈ સ્ક્રીન આપણે જોઈએ. Yes, this is the screen of Avast antivirus software. તમે જોઈ શકો છો અહીંયા સ્ટેટસ બતાવે છે, પ્રોટેક્ટેડ બતાવે છે, પ્રાઇવેસી બતાવે છે, પરફોર્મન્સ બતાવે છે. તો આની મદદથી તમે રિવ્યુ કરી શકશો સ્પેસિફિકલી. એમાં ઘણા બધા ઇન્ટરનલી ઇનડેપ્થ સેટિંગ્સ આવે છે. આ તમે જો તો કમ્પેરિઝન્સ અહીંયા તમને મળી રહ્યું છે. તો ટૂંકમાં એન્ટીવાયરસ સોફ્ટવેરનો સ્ટડી કરવાનું છે, આજનું ટાસ્ક છે. જે લોકો સિક્યુરિટી રિલેટેડ વર્કિંગ કરી રહ્યા છે કે ભાઈ એની અંદરની ફંક્શનાલિટી આખું ડિટેલમાં સ્ટડી કરે, કઈ કયા પ્રકારના સેટિંગ્સ કરી શકાય છે. આગળના લેવલે પોર્ટ લેવલનું બી સેટિંગ્સ આવે છે અહીંયાથી, એટલે પોર્ટને એલાઉ અથવા બ્લોક કરી શકાય છે. તો કેવી રીતે કરી શકાય છે એને રિવ્યુ કરવાનું છે. તો ધીસ ઇઝ રિલેટેડ વિથ એન્ટીવાયરસ. તો દેટ ઇઝ અ પોઈન્ટ નંબર 1. આ આપણો પોઈન્ટ નંબર 1 હતો આજનો. સેકન્ડ વન ઇઝ ફાયરવોલ અને એના કોન્ફિગરેશન્સ. હવે ફાયરવોલની જરૂરિયાત શું છે? વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ફાયરવોલ? લેટ અસ સી ધ ફાયરવોલ ડેફિનેશન. Firewall is a network security device that monitors and controls network traffic to prevent unauthorized access to the network. એટલે કે સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો ફાયરવોલ શું કરે છે? જ્યારે કોઈ બી રિક્વેસ્ટ આવે છે તો એ રિક્વેસ્ટને ફાયરવોલ ચેક કરે છે કે ભાઈ આ રિક્વેસ્ટ સાચી રિક્વેસ્ટ છે કે ખોટી રિક્વેસ્ટ છે. એટલે આ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરવા આગળ જવા દેવી કે ન જવા દેવી. જો તમે એને અલાઉ કરશો તો એ પર્ટિક્યુલર રિક્વેસ્ટ આગળ જવા દેશે. અધરવાઇઝ અમુક રિક્વેસ્ટ એવી આવશે કે જે ફેક રિક્વેસ્ટ હશે, કે જે મલ ફંક્શનિંગ માટેની હશે, તો એ રિક્વેસ્ટ ત્યાં આગળથી સ્ટોપ કરી દેશે. તો ફાયરવોલનું કામ એ છે સ્પેસિફિકલી. વિન્ડોઝની અંદર બી ફાયરવોલ આપણી પાસે ડિફોલ્ટમાં અવેલેબલ છે. તમે અહીંયા આગળ સર્ચ કરશો સ્ટાર્ટ મેનુમાં, અહીંયા લખશો તમે ફાયરવોલ એટલે અહીંયા આગળ આવી જશે. જો આમાં તમે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ ડિફેન્ડર ફાયરવોલ વિથ એડવાન્સ સિક્યુરિટી ફાયરવોલ અને નેટવર્ક પ્રોટેક્શન તમે અહીંયા આગળ જશો એટલે એની અંદરના સેટિંગ્સ તમને બતાવશે બધા જ. તમે જોઈ શકો છો. એલાવ એન એપ થ્રુ ધ ફાયરવોલ, અહીંયાથી તમે સિલેક્શન કરી અને અલાવ પર્ટિક્યુલર એપને કરી શકો છો. અહીંયા તમે જુઓ કોઈ બી પર્ટિક્યુલર એપ્લિકેશનને અમારે સ્પેસિફિક એલાવ કરવી હોય તો આઈ કેન. તો આ સેટિંગ સમજવાનું છે સ્પેસિફિકલી કઈ રીતે થઈ શકે છે. સેટિંગ્સ એના કઈ રીતના હોય છે. પ્લસ અંદર ઇનડેપ્થમાં એના પોર્ટ લેવલના બી સેટિંગ્સ આવે છે, એડવાન્સ સેટિંગ બી છે, ફાયરવોલનું નોટિફિકેશનના સેટિંગ્સ છે. તો આ બી રિવ્યુ કરવાના રહેશે સ્પેસિફિકલી. એટલે ફાયરવોલ જે છે એક પ્રકારની દિવાલ તરીકે વર્ક કરે છે. જ્યારે તમારા ઇન્ટરનેટ ઉપરથી કોઈ બી ટ્રાફિક આવે છે તો એને ફિલ્ટર કરવાનું કામ ફાયરવોલ કરે છે. સાદી ભાષામાં આપણે વાત કરીએ તો એક્ઝામ્પલ તરીકે આપણી પાસે ડોર છે આપણા ઘરમાં કે ઓફિસમાં, તો એ ડોર શું થાય પ્રિવેન્ટ કરે છે કે ભાઈ ઓથોરાઇઝ પર્સન હશે તો એ આવી શકશે, કારણ કે એની પાસે કી હશે તો એ અંદર આવી શકશે. અનઓથોરાઇઝ પર્સન જે છે એની પાસે કી નથી તો એ અંદર નહીં આવી શકે સ્પેસિફિકલી. તો એ કી જે છે ધેટ ઇઝ કોલ્ડ એઝ અ ફાયરવોલ. એટલે કે ડોર છે એ એક ફાયરવોલ તરીકે વર્ક કરી રહ્યો છે. તો જે બી સિક્યુરિટી રિલેટેડ વર્કિંગ કરી રહ્યા છે તો આમાં તમે એક્સેપ્શન કઈ રીતે એડ કરી શકો છો. પછી તમે આનું વર્કિંગ તમારે જોવાનું છે કે કઈ રીતે વર્કિંગ થઈ શકે છે. પછી માર્કેટમાંથી બીજા ફ્રી ફાયરવોલ બી મળી રહ્યા છે, ધેટ યુ નીડ ટુ ફાઇન્ડ ઇટ આઉટ. અને એનો ડિટેલ સ્ટડી કરવાનો છે કે ભાઈ ફાયરવોલ જે છે એમાં સ્પેસિફિકલી કઈ રીતનું વર્કિંગ આવે છે. તો આ બે પોઈન્ટ્સ ઉપર આજે સાયબર સિક્યુરિટી રિલેટેડ અને સિક્યુરિટી રિલેટેડ જે લોકો વર્કિંગ કરી રહ્યા છે એ લોકો માટેના ટાસ્ક છે. આમાં કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો, અધરવાઇઝ વી કેન
કન્ટિન્યુ વિથ ધ નેક્સ્ટ સેશન્સ. તો આપણે નેક્સ્ટ સેશન ઉપર મૂવ થઈ જશું. જો આમાં કોઈને કોઈ ડાઉટ્સ ન હોય, આ સિક્યુરિટી રિલેટેડ પોઈન્ટ્સમાં કોઈ ક્વેશ્ચન ન હોય તો વી કેન કન્ટિન્યુ વિથ ધ નેક્સ્ટ પોઈન્ટ. કોમેન્ટમાં તમે મને જણાવી શકો છો ક્વેશ્ચન હોય તો. ચલો કોઈ ક્વેશ્ચન નથી, સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. આપણે નેક્સ્ટ સેશન થોડી વારમાં સ્ટાર્ટ કરશું.